પંખીઓ અને વૃક્ષોના પ્રદેશમાં રહીએ છીએ ત્યારે એક એવા કવિને રજૂ કરું છું કે જે એવો શેર આપણને આપે કે છેવટે વહેલી સવારે વૃક્ષ આ ઉડી શક્યું, છેવટે વહેલી સવારે વૃક્ષ આ ઉડી શક્યું, પંખીઓએ રાત આખી પાંખ ફફડાવી હશે. તો હું કવિ હર્ષદ ત્રિવેદીને એની કવિતાની પાંખો ફફડાવવાની વિનંતી કરું છું. ત્રણ રચનાઓ બાપુ, એટલે એક ગીત રજૂ કરીશ, એક ગઝલ અને એક અછાંદસ. પહેલું છે ગીત, કે ખરખર ખરખર પાન ખેરવી વૃક્ષ ફેરવે માળા, કે ખરખર ખરખર પાન ખેરવી વૃક્ષ ફેરવે માળા, જીવને થાતું ચલો હરખજી ભરીએ હવે ઉચાળા. કે ખરખર ખરખર પાન ખેરવી વૃક્ષ ફેરવે માળા, જીવને થાતું ચલો હરખજી ભરીએ હવે ઉચાળા. જંગલ જંગલ આગ લગી હૈ અભી આદરો ખેપ, જંગલ જંગલ આગ લગી હૈ અભી આદરો ખેપ, માહી પડેલા મહા અનલને કરવો ચંદન લેપ. જંગલ જંગલ આગ લગી હૈ અભી આદરો ખેપ, માહી પડેલા મહા અનલને કરવો ચંદન લેપ. શતમુખથી શીતળતા પ્રગટે સાંઈ કરે સરવાળા, શતમુખથી શીતળતા પ્રગટે સાંઈ કરે સરવાળા, ખરખર ખરખર પાન ખેરવી વૃક્ષ ફેરવે માળા. આંસુની ઓળખને નાતે નખશિક નર્દમ ખારું, આંસુની ઓળખને નાતે નખશિક નર્દમ ખારું, ભીડી ભોગળ હોય ભલે કે હોય અગમ અંધારું, ભીડી ભોગળ હોય ભલે કે હોય અગમ અંધારું, પગલે પગલે પ્રભાત થાશે પછી ઉગડશે તાળા, પગલે પગલે પ્રભાત થાશે પછી ઉગડશે તાળા, જીવને થાતું ચલો હરખજી ભરીએ હવે ઉચાળા, ખરખર ખરખર પાન ખેરવી વૃક્ષ ફેરવે માળા. ગઝલ, કે બહુ ટૂંકાણમાં સમજી ગયો લંબાણની ભાષા, બહુ ટૂંકાણમાં સમજી ગયો લંબાણની ભાષા, ન હાકોટા ન પડકારા છતાં બુમરાણની ભાષા. બહુ ટૂંકાણમાં સમજી ગયો લંબાણની ભાષા, ન હાકોટા ન પડકારા છતાં બુમરાણની ભાષા, ન બોલ્યો એક પણ પાયો ન બોલ્યા ઈંસ કે ઉપણા. હવે આ જરા સમજાવવું પડે એવું છે, ઈંસ એટલે શું ને ઉપળા એટલે શું, હવે તો કોઈને ખબર નથી, કારણ કે પેલા પલંગ બધા મિસ્ત્રી ઘરે આવીને બનાવે ને, જૂના જમાનામાં ખાટલા, એ ખાટલામાં જે ઊભી હોય એને ઈંસ કહેવાય, અને આડી હોય આડું હોય એને ઉપળું કહેવાય, અને એની વચ્ચે દોરી ભરેલી હોય. હવે તમને આ શેર સમજાશે, કે ન બોલ્યો એક પણ પાયો ન બોલ્યા ઈંસ કે ઉપળા, છતાં પહોંચી ગઈ લબડી પડેલા વાણની ભાષા, છતાં પહોંચી ગઈ લબડી પડેલા વાણની ભાષા, ને ઘણા રત્નો મળી આવ્યા તો ખોયા છે ઘણા પહાડો, ઘણા રત્નો મળી આવ્યા તો ખોયા છે ઘણા પહાડો, પડેલી ભેખડો ઊંચકી રહી છે ખાણની ભાષા. જવું ઊંચે કે નીચે આવવું એ સાપેક્ષ બાબત છે, કે જવું ઊંચે કે નીચે આવવું એ સાપેક્ષ બાબત છે, વધુ ઊંડે જઈ બોલાય છે ઊંચાણની ભાષા, વધુ ઊંડે જઈ બોલાય છે ઊંચાણની ભાષા. ને બધું જાણી જનારા છો તમે હર્ષદ તો જાણી લો, કે બધું જાણી જનારા છો તમે હર્ષદ તો જાણી લો, નથી ક્યારેક સમજાતી ચતુર સુજાણની ભાષા, નથી ક્યારેક સમજાતી ચતુર સુજાણની ભાષા. બહુ ટૂંકાણમાં સમજી ગયો લંબાણની ભાષા, ન હાકોટા ન પડકારા છતાં બુમરાણની ભાષા. હવે એ પાછું કરું, અછાંદસ રચના છે, શીર્ષક છે વસ્ત્ર. આ જઈને ગમશે, કદાચ પ્રેરણા પણ મળશે. તારી કડક સાડીની પાટલી સીધી કરતા કરતા થયું છે થોડું ઘણું સીધું મારું એ વસ્ત્ર, તારી
कड़क साड़ीनी पाटली सीधी करता करता थयुं छे थोड़ू घणु सीधू मारू ए वस्त्र तर्जनी टेके तू ऊपरना छेड़ा करे सीधा हार्मोनियम नी कळनी जेम हूँ मेळवू नीचेनी धारे धार आंगळीओनी स्त्री फरी वळे नीचे ऊपर। पहली पाटली सीधी ना होय तो त्रासू रहे सांज सुधी आखू जगत। पहली पाटली सीधी ना होय तो त्रासू रहे सांज सुधी आखू जगत। ऊभी लीटी होय तो जाने वांधो नहीं। ऊभी लीटी होय तो जाने वांधो नहीं। बधु आवी मळे आपो आप। ने तारे तो पाछो वैविध्य नो पार नहीं। क्यारेक वेल बुट्टा ऊंट हाथी टूकता मोरला महकी उठे गुलाब गोठा ने पारिजात क्यारेक नानी बॉर्डर ने खाई जती मोटी बॉर्डर। क्यारेक नानी बॉर्डर ने खाई जती मोटी बॉर्डर। आड़ी उभी त्रासी गोल त्रिकोण चौरस शू नहीं। आखे आखी भूमिति खाए लहरिया पर लहरिया। आखे आखी भूमिति खाए लहरिया पर लहरिया। उभरी आवे पंचकला छठकला ने खोड़ो लाडवो। मूळनी वाकी चूकी भात ज मांडी बेसे सीधो मांडवो। खादी सिल्क कॉटन साटीन जूट गजी पोचमपल्ली अने वळी सरकी आवे जात भातना पूत। उड़े समळी तेतर होला कपोत। पांच वारमा लपेट आखी पृथ्वीनी। पांच वारमा लपेट आखी पृथ्वीनी। कलकत्ती बॉर्डर जवा न दे नक्शा बार। कलकत्ती बॉर्डर जवा न दे नक्शा बार। अने चंदेरी तो जाने जादू ई जाळ हमणा उड्या के उड़शूं। चंदेरी तो जाने जादू ई जाळ हमणा उड्या के उड़शूं। ने बांधणी नो तो धर्म ज बांधवानो। बांधणी नो तो धर्म ज बांधवानो। ने पानेतर छोड़े नहीं एनी पवित्रता। त्या घर चोड़ा महेश्वरी पटोड़ा अने बालूचूरी नी तो वात ज छे। जाणू छू जाणू छू वहती हवा ने सळ पाड़वा सहला नथी। जाणू छू वहती हवा ने सळ पाड़वा सहला नथी। ने तोय तारी कड़क साड़ीनी पाटली सीधी करता धीरे धीरे सीधू अने मुलायम थयू छे मारू ए वस्त्र। आभार।